દ્રેવી ત્રેવી રાણીઓ, હું પ્રસંગ 5 મિનિટનો બાપુ આવ્યો એટલે લઈ લઉં. શ્રદ્ધા માતાઓ બહેનો પણ અહીં બેઠા છે, અને સંતાન નહીં જુનાણા ને નવો 99 પાદરને જ્યારે વારસદાર મળેલો નહીં, એમાં કોઈએ કીધું કે થોડાક પરંગણા બહાર ક્યાંક ગુજરાત બહાર, એ વખતે ગુજરાત તો નહીં આવતો, હું અત્યારના પહેલામાં કહું છું, થોડીક દૂર ક્યાંક લગ્ન કરો અને કદાચ પુરુષના ભાગ આડું પરંગણું એવું આપણે ત્યાં કહેવાય. થરપારકરમાં લગ્ન કર્યા રાયો, થરપારકરમાંથી પરમાર રાણીને પરણીને લઈ આવ્યા, સોમલદે પરમાને ઠેઠ થરપારકરથી. અને એમાંય અમારી આયુ માતાજી હારે ગેલમાં હતી, ને એ પ્રસંગ બહુ જબરો છે, પણ એ બાજુ નથી જતો, એ એમાં પણ જગદંબાની કેવડી કૃપા હતી. ટૂંકમાં વાત કરું તો પરણીને લઈ આવ્યા, અને પછી તો જુનાણાની માલિકો બધાને આશા બંધાણી, જુનાગઢને વારસદાર મળશે, જુનાગઢને વારસદાર વરસે, રાનો વંશ દીવો છે એ રહેશે, એવો આનંદ હતો. એમાં એક દિવસ વાલભાઈ વડારેને બાપુ સારા સમાચાર આવીને દીધા, અને એણે એમ કીધું કે જુનાણાને વારસદાર મળવાનો છે, અને સારા દિવસો સોમલદે પરમારને છે, પરમાર રાણીને છે. મિત્રો, તેથી 999 પાદરમાં હાકરું વેચાણી હતી, તેથી અભિલ ગલાલ ઉડ્યા હતા, આનંદ કિલોળ થઈ ગયો હતો, અને 999 પાદરે તેથી દીકરીઓએ રાહડા લીધા હતા, અને આનંદ આનંદ કિલોળ જુનાણાની માલિકોર થયા હતા. પણ મિત્રો, ઈર્ષાખોર માણસો હોય એને સારું થતું હોય એટલે ગમે નહીં, ઈર્ષાળુ માણસ છે ને એનું ગજુ બહુ હોય નહીં, એ પણ એ નડે બહુ પાછા, ગમે એને નડે. તમે બળદ વેચાતા લ્યો તો બળદના જ રૂપિયા દેવા પડે, બગાવું મફત આવે ભેળી, એનો સટકા ભરવા સિવાય બીજું કામ ન હોય, તો તમે આવું કામ કરો એમાંય આવે, સટકા ભરવાનું ટાણું ચાલુ જ હોય, પછી આપણે કાંઈ બહુ ધ્યાન ન દઈ તો જ આરપાર ઉતરી. એમ 23 રાણીઓએ વિચાર કર્યો ભેળી થઈ કે સોમલદે પરમારને દીકરાનો જન્મ થાય તો આપણે ક્યાંય નહીં રહી, ની માનીતી થઈ જાય. એક તો માનીતી છે, એક તો રૂપવાન છે, અને વધારે માન એને મળવા મળશે. એ વખતે ટૂંકમાં પ્રસંગ કહું છું, માના સાનિધ્યમાં મેળા રાજપરાને ટીંબે એટલા માટે, એ વખતે એક તાંત્રિક, એ વખતની એક વિધિની, એ કાંઈ જે વખત હશે એ વખતે એવું, અને એમાં જોગણિયા ડુંગરમાં જૂનાગઢની અડી ગિરનારને અડીને જોગણીયો ડુંગર છે, ત્યાં કોઈ તાંત્રિક આવેલો, એનો બોલાવેલો, જે જોઈએ ઇનામ લઈ લ્યો, પણ આના દીકરાના માટે જન્મ ન થાય એના માટે શું કરવું. અને એ વખતે એવી તાંત્રિક વિધિ કરીને અડદના પૂતળું બના, ટૂંકમાં વાત કરું છું, બનાવી દીધું, કીધું કે આને દાટી દો, આ પૂતળું દટાઈ જાય એટલે એ જ્યાં સુધી કોઈ કાઢે નહીં ત્યાં સુધી એને દીકરાનો જન્મ નહીં થાય. ટૂંકમાં એવા ઠેકાણે રાણીઓને ખબર પડે કે નજીકમાં જ છે, અમારું ધ્યાન મારીએ, એવા ઠેકાણે કંઈ ખૂણામાં કોઈ ના જાય એવા ઠેકાણે પૂતળું દાટી દીધું. મિત્રો, 1 મહિનો, 2 મહિનો, 5 મહિના, 10 મહિના એ પૂતળું દાટ્યા પછી પણ દીકરાનું જન્મ થતું નથી. પછી તો 1 વર્ષ 12 મહિના થઈ ગયા, 12 મહિના ઉપર મહિના જવા માંડાણા. પછી તો જે રાણીઓ ઈર્ષાખોર હતી, રાને જઈને કહેવા માંડાણીયું કે અમને કાંઈ વાંધો નથી મહારાજ, તમે એને માનીતી રાખો, એનોય અમને કોઈ વાંધો નથી, ભલે એને ખૂબ માન આપો, એને પ્રેમ કરો, અમારે કાંઈ નથી, અમારી નાની બહેન છે એ તો એવું જ કે ને, પણ તમને આટલા એટલા શેતરી જાય અમારાથી સહન નથી થતું. તમને આવડા મોટા મહારાજને તમને પતિ દેવ કહેવાય ને એને મૂર્ખ બનાવે, તો અટાણે દીકરો હોય તો જન્મી ન ગયો હોય, માનીતી તાવા હારું તેને બધે કહી બેઠી છે, જાહેરાત કરાવી એની દાસી પાસે કે હારા દિવસો છે, અને બહુ સડાવવા માંડ્યા, બહુ સડાવવાનું શરૂ થયું. અને રાને એમ થયું કે હકીકતમાં આવું હશે, એટલે એને નોખો ઓરડો આપી દેવામાં આવ્યો. ટૂંકમાં વાત કરું, એની વરહદીની ખર્ચી વાલભાઈ વડારણ લેવા માટે આવે, એને જે વરહે દેવાનો હોય એ પૈસા નાણો એ વાલભાઈ વડારણ લઈ જાય, આવીને એના ઉપર એનું ગુજરાણ, પણ એનું મોઢું જવાબ માટે પણ રાહ આવે, જાતા નથી રાહ. અને મિત્રો, એના ઉપર 1 વર્ષ 2 વર્ષ 3 વર્ષ 4 વર્ષ 5 વર્ષ જ્યારે જ્યારે ખર્ચી લેવા જાય ને વાલભાઈ પાછી આવે ત્યારે એટલું જ કે મહારાજ મને યાદ કરતા હતા, અરે બહુ યાદ કરતા હતા, બા બહુ યાદ કરતા હતા, દાસી ખાનદાન હતી, બહુ યાદ કરતા હતા, પણ રાજકાજના એટલા બધા કામ, કહેતા મહારાણીને મારા વતી સમાચાર પૂછજો અને હું આવવાનો છું, પણ હવે મારે આમ એટલા બધા રાજકાજના કામ, આવું દાસી મહારાજ તો એવું કહેતા જ નહોતા, પણ ડાય દાસી વાલભાઈ વડારેને એવું કહે સોમલદેવ પરમારને કે તમને એક દી હમણાં આવશે મહારાજ, હમણાં આવશે, એના આધારે મહારાણી જીવે જાય. એમ કે હું ખોટી નથી હો વાલભાઈ, વાલભાઈ હું માં છું, મારા ઉદરમાં શું છે, મારા ઉદરમાં બાળક છે, માને ખબર ન હોય, વાલભાઈ મને કેમ ખોટી ઠેરાવે છે બધાય, એકવાર મહારાજ આવે તો મારે કેવું છે, એકવાર આવી રીતે. મિત્રો, 9 વર્ષના વાણા વાઈ ગયા, 9 વર્ષ પૂરા થયા, એક દિવસ વાલભાઈ જ્યારે ખર્ચી લઈને આવી, અને એ વખતે વાલભાઈ છે એ રસ્તામાં રોતી આવેલી, આહુડા લુઈ નાખ્યા, પણ જ્યારે ખર્ચી લઈને આવીને સામું જોયું એટલે ખબર પડી ગઈ સોમલદેવ પરમારને કે વાલભાઈ રોઈ, બેન કેવા
કેમ વાલભાઈ બેટા રોય તું? કઈ નઈ હું રોઈ જ નથી. ના રોય છો, તું ન રોયો તો મારા હમખા. અને વાલભાઈ ધ્રુવ કો મૂકી દીધો, રહેવાનું નહીં. અને એટલું કીધું, બા મને માફ કરજો મહારાજે, આજ એવું કીધું હું ખર્ચી લેવા ગઈ એટલે ઈ પનોતી હજી નથી મરી. આ હા હા, ઈ પનોતી હજી નથી મરી. અને જોજો સોડવીજો, જે જે પાણીએ ચડે નકર જિંદગી આખી નડે. મજા આ છે. ઈની ક્ષણે સોમલદેવ પરમારે વાતને સંભાળી લીધી, નકર વાલભાઈ ને આઘાત લાગે. એટલે એને શું, અરે ગાંડી એમાં તું રોય, એ તો મને બધી ખબર છે, મને બધાય કહેતા હોય આવીને. તને એમ કે નહીં ખબર હોય, મહારાજ હું મરી જાઉં તો રાજી છે. આ તો તને તું રાજી રે ને એટલે હું કહેતી હતી. બોલો વાતને ફેરવી નહીં કે એને આઘાત તો લાગ્યો જ તો વા કે મહારાજ આવું કે પનોતી હજી નથી મરી. પણ વાતને ફેરવી નાખી, એ વાતને ફેરવી નાખી એટલે વાલભાઈને એમ થયું, હાશ મહારાણીને તો બહુ દુઃખ નથી, મને એમ કે વહીમું લાગી જાય. પણ મહારાણીને તો કાંઈ ફેર જ ન પડ્યો, પનોતી મરી ગઈ નથી એમ કીધું તોય તો તમને દુઃખ નથી. અરે વાલભાઈ જરાય દુઃખ, રાજા કહેવાય આપણા પતિ, મારા પતિ દેવ છે, હવે એને હક છે જે કહે એવું થોડું હોય. એ આજ એવું કહે છે કાલ પાછા મને અપનાવી લેશે, મને માનીતી કરશે, એવું કાંઈ ન હોય એટલે વાલભાઈને દુઃખ ન થાય. વાલભાઈને કીધું, બેટા તું હુઈ જા જા. એ વાલભાઈ બાજુમાં હુવા જાય અને અહીંયા વિચાર કર્યો કે હે મારી માં ખોડિયાર હે જોગમાયા હે મામડિયા ચારણની દીકરી, બસ ગામત્રે વહી ગઈ છો. આજ દિવસ સુધી મને ભરો હતો ખોડિયાર છે, માં આવશે આવશે. મને મારા ઉપર જે થયું તો થયું, પણ જો હું ખોટી ઠેરાતી હું તો હવે મારાથી જીવાય નહીં. ઓરડામાં તિરસુળ ઊભું કરેલું હતું ને માને સિંદૂર લગાડેલું ને ફળા, એની પાસે તાહળી ઝેરની સોમલખાર ભેળીની ભરેલી ઝેરની તાહળી લઈને કીધું કે માં હું જાણું છું એ બે બે હત્યા કરું છું, હું માં છું. દુનિયા ભલે ને કે મારા ઉદરમાં સંતાન નથી, પણ મને તો ખબર પડે ને હું માં છું, બબે હત્યા એક આરે કરું છું, પણ માં મને માફ કરજે, મને ખોટી ઠેરાવે છે. એ માં ખોડિયાર હું દવા પી જાઉં છું ઝેર. એ આમ તાહળી ઊંચી કરે ને ત્યાં એવો અવાજ આવ્યો આમ ખમા ખમા, એટલે આંખ ખુલી ગઈ. કોણ છે, કોણ ખમા ખમા કરે, કોણ ખમા ખમા કરે? અરે લે, અરે સોમલદે પોતાને પોતાને કે રાણી, મોત જ્યારે સામું હોય તો કોઈ ખમા ખમા કહેતો એવું લાગે. કોઈ તને મોતને કોણ ખમા કીએ, તને કોણ ખમા કીએ, પનોતીને કોણ ખમા? મરી જા મરી જા, પી જા પી, પોતાને પોતાને કહે છે પી જા, કોઈ ખમા કહેવા વાળું નથી. હે ખોડિયાર આંખ બંધ કરીને આમ ઊંચી તાળી તા, ખમા ખમા ખમા. મિત્રો ખમા ખમા અવાજ આવ્યો અને તાહળી મુકાઈ ગઈ અને તંદ્રામાં વહી ગઈ. જેમ સપનું કેમ હોય, આંખ બંધ થઈ ગઈ અને તંદ્રામાં વહી ગઈ ઈ મહારાણી, અને તંદ્રામાં વહી ગઈ એટલે પ્રગટ થઈ. માં ખોડિયાર ગુણ કથું હું ગાગડિયાની મેર કરી દે, મામડિયાની તટ હિરણમાં વાસ તિહારો, ધરો ગાજે ત્યાં એક જ ધારો, તરવર ફૂલમાં વાસ તિહારો, મહેકે વાયુનો મહેકારો, ઝરણામાં ઝણકાર કરે તું, નિર્મા ઘેરા નાદ કરે તું, અને ખમા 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 સોમલદેવ પરમાર મારો બાપ. હા માં મને ખમા કે માં, તું અટાણું થી ક્યાં હતી, મને મરવા દે. તંદ્રામાં આંખ બંધ છે, હામી દેખાઈશ માં, મને મરવા દે. તારા જેવી રાજપૂતાણી ને જો મરવું પડે તો તો ચારણ જોગમાયા હું ગામત્રે ગયું હોય. ભલા માણસ શું વાત કરે છે, તો મરવાની વાત કરે છે, કેમાં બીજો રસ્તો નથી. કે જા વાલભાઈ ને જગાડ બાજુના રૂમ માંથી, બાજુના ઓરડા માંથી વાલભાઈ ને જગાડ, વડારણ ને તારી દાસી ને. કેમાં વાલભાઈ ને જગાડે થી શું થાય, મારા ઉદરમાં નવ નવ મહિનાથી નવ નવ વર્ષથી સંતાન છે, હું માં છું, મને અહેસાસ થાય છે મારા ઉદરમાં સંતાન છે. અને મહારાજની પાસે બીજી રાણીઓએ, ઈર્ષાખોર રાણીઓએ મને એવી સાબિત કરી દીધી કે મારા પેટમાં કાંઈક રોગ છે ને હું મહારાજને માનેતી થવા હારું થઈને આવું બોલીશ, મને ખોટી સાબિત કરી. માં કીધું કાંઈ કરવું નથી, મામડિયાની ફોડિયાર ખાલી વાલભાઈને કે ઉપરકોટના કુએ પાણી ભરવા જાય, આટલું જ કીધું. અને એટલું કીધું ના આંખ ખુલી, કાંઈ નહોતું, આંખ બંધ હતી ને આ બધું સપનાની જેમ થઈ ગયું. આંખ ખુલી એમ થયું, ઓહ આળપંપાળ થયો, ના આળપંપાળ ન હોય, મારી માં એવી ને એવી જળા જળા હતી ખોડિયારો, હામી હું અખતરો તો કરું, મને ભરો હશે. હડી કાઢીને વાલભાઈને ઉઠાડી જઈને, વાલભાઈ વાલભાઈ વાલભાઈ, માં આવી ખોડિયાર આવી. વાલભાઈ ઊભી થઈ, ક્યાં ક્યાં હે? અરે માં ખોડિયાર આવી, મને ખબર ન રહી, હું આમ બેભાન જેવી થઈ ગઈ, મારી આંખ બંધ થઈ ગઈ. માએ કીધું વાલભાઈ ને જગાડ, ઉપર કોટને કુએ પાણી ભરી આવે. વાલભાઈ એવી હતી તો હાસું, ખોડિયાર આવી જોઈ, માં મારાણી આવી જોયો, બા આવી જોઈ ખોડિયાર. એ ઘડો લઈને ઉપરકોટ પાણી ભરવા જાય છે વાલભાઈ.
રાતના 12-1 વાગે ગરેડો લઈને કીચડું કીચડું ગવાજ આવ્યો. ચોકીદાર ઉભા હતા, એને એમ થયું કે રાતે 12-1 વાગે કોણ પાણી ભરવા આવે ઉપરકોટ ના કુએ, એટલે કીચડું કીચડું અવાજ આવ્યો. એ અવાજ સંભળાણો ને, એટલે ચોકીદારે પડકારો કર્યો, કોણ છે કુએ અજાણે અંધારામાં કેમ પાણી ભરવા કોણ આવ્યું છે? મિત્રો, અંધારામાં કોણ પાણી ભરવા આવ્યું છે ઈ શબ્દો વાલબાઈના કાને પડ્યા, એટલે વાલબાઈ પાણીને હિસતા હિસતા રાય હાથમાંથી આંખ બંધ થઈ ગઈ, તંદ્રામાં વહી ગઈ. વાલબાઈ પાણી હિસતા હિસતા એની આંખ બંધ થઈ ગઈ, ખબર ન રહી હું બોલું છું. ઈ ખોડિયાર અંદર પ્રવેશ કરીને બોલાયો ને વાલબાઈ એટલા ઊંચા અવાજથી બોલી, એ સોમલદેવ પરમારાણીએ દીકરાને જન્મ દીધો એટલે કુએ પાણી ભરવા માટે આવીશું, પણ પાણી ભરવા માટે આવીશું. ઈ અવાજના પડઘા ગિરનારના ગાળે ગાળે ને ઉપરકોટના કોટે કોટે પડઘા મીડ્યા પડવા, ભાઈ નવ દીકરાને જન્મ થયો એટલે હું પાણી ભરવા આવીશું, સોમલદેવ પરમારે દીકરાને જન્મ આપ્યો પાણી ભરવા આવીશું, પાણી ભરવા આવીશું. પડઘા પીડ્યા, એક એક ઓરડામાંથી હળી કાઢી કાઢીને રાણીઓ જાગીને મીંડી ભેળી થવા, કા બને કેવી રીતે? ઓલી ઈર્ષાખોર રાણીઓ કે બને કેમ, આપણે ઓલું પૂતળું છે એ કોઈ કાઢી તો નથી લીધું ને? એમાં એક ઉતાવળી રાણીએ હળી કાઢી અને ન્યા જઈ અને આમ જે કોઈ જેવું હતું આમ કરીને આમ મારી અને આમ કર્યું, આ બાજુ પૂતળું બહાર નીકળ્યો, આ બાજુ સોમલદેવ પરમારે નવઘણને જન્મ આપ્યો. ભલા માણસ, આ માં છે, આ શક્તિ છે, આ જોગમાયા છે, ઈ ભગવતી જે ભરોહો તમે જોજો. આમાં કોઈ બીજી અંધશ્રદ્ધાની વાત નથી, પણ બિલકુલ શ્રદ્ધા, અંધશ્રદ્ધા આપણે ફેલાવી જ નથી કોઈ, પણ કેવડી તાકાત સાહેબ, નવ નવ વરહે. માં ખોડિયારે કીધું હતું કે નવ ઘન, ઘન એટલે વરસાદ, સોમાહુ ઘન, મેને ઘન કહેવાય, એવા નવ નવ સોમાહ વહી ગયા હતા અને નવ ઘન એટલે એનું નામ નવઘણ પાડજે. અને એ નવઘણને જન્મ આપવા વાળી ભગવતી, ભેરે રહેવા વાળી માં ખોડિયાર, એ રાજપરા, તો એને તમે ખોડિયાર કયો, એને તમે ચામુંડા કયો, એ શક્તિ ઉપર મને તમને જ્યારે ભરોહો સાચો થાય ત્યારે માં